ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સેન્ટ ઝેવિયર્સ ઈ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રુચિતા જોશી આજે તમને ગુજરાતી વ્યાકરણ ભણાવીશ. ગુજરાતી વ્યાકરણમાં પાઠ 1 આજે આપણે ભણીશું. પાઠનું નામ છે અક્ષર અને શબ્દ. સ્વરો 13 છે. કયા કયા? અ, આ, ઈ, ઉ, રૂ, એક માત્ર એ, બે માત્ર ઐ, કાનો માત્ર ઓ, બે માત્ર કાનો બે માત્ર ઔ, અહ. આ બધા 13 સ્વરો છે. વ્યંજન કેટલા છે? વ્યંજન 34 છે. કયા કયા? ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, સ, હ, અળ. આ બધા 34 વ્યંજનો છે. ગુજરાતી ભાષામાં મૂળ અક્ષર 47 છે. તેને મૂળાક્ષરો કહેવાય છે. આ ઉપરાંત બીજા કેટલાક અક્ષરો પણ છે, જેમ કે ક્ષ અને જ્ઞ. આ બંને મૂળાક્ષર નથી, મૂળ અક્ષર નથી, પણ તે શું છે? જોડાક્ષર છે. ક્ષમાં 3 મૂળાક્ષર જોડાય છે ત્યારે ક્ષ બને છે. કયા 3 અક્ષર? ક, શ અને અ. આ 3 મૂળાક્ષર જોડાય છે ત્યારે તે ક્ષ બને છે. એવી જ રીતે જ્ઞમાં પણ જ, ઝ અને અ. આ 3 મૂળાક્ષર જોડાય છે ત્યારે જ્ઞ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, 13 સ્વર, 34 વ્યંજન અને ટોટલ 47 મૂળાક્ષરો આપણા છે. આપેલ ચિત્ર ધ્યાનથી તમે જુઓ. ચિત્ર જોયા તમે? શાના ચિત્ર દેખાય છે? તેની નીચે તેનું લખાણ લખ્યું છે. તે લખાણ વાંચવાથી તમને ખ્યાલ આવે છે કે તે ચિત્ર શાનું છે. પહેલું ચિત્ર છે ન અને અળ અક્ષર મળીને નળ શબ્દ થયો. બીજું છે ક અને ક, મ અને અળ અક્ષરો મળીને કમળ શબ્દ થયો. એના પછી છે અજગર. અ, જ, ગ અને ર અક્ષરો મળીને અજગર શબ્દ થયો. આ જ રીતે ઘ અને ર શબ્દ મળીને ઘર શબ્દ થશે. તો વિદ્યાર્થી મિત્રો, એકલો ન કે એકલો અળ, એકલો ન કે એકલો અળ, એકલો ઘ કે એકલો ર, એકલો ન કે એકલો અળ, એકલો ઘ કે એકલો ર અક્ષરો હોય તો તેનો કોઈ અર્થ નીકળતો નથી.
આડા અવળા અક્ષરો હોય તો તે બધા અર્થ વગરના છે. આ બધા આડા અવળા અક્ષરો છે તે અર્થ વગરના આડાઅવળા અક્ષરો હોય તો તે અર્થ વગરના છે. ન અળ ક મળ ન અળ ક મ અળ ઘ ર વગેરેને અક્ષર કહેવાય છે. અ જ ગ ર ન અળ ક મ અળ ઘ ર અ જ ગ ર વગેરેને અક્ષર કહેવાય છે. હવે શબ્દ કોને કહેવાય તે જોઈએ. શબ્દ કોને કહેવાય? એક કરતા વધારે અક્ષરો અર્થ નીકળે તે રીતે એક કરતા વધારે અક્ષરો અર્થ નીકળે તે રીતે ભેગા મળે ત્યારે શબ્દ બને છે. તો વિદ્યાર્થીઓ, અક્ષર ક્યારે બને, શબ્દ ક્યારે બને છે તે તમને સમજાવ્યું ને? હોમવર્કમાં સારા અક્ષરે 13 સ્વર અને 34 વ્યંજનો તમારે વ્યાકરણની નોટમાં લખવાના છે. તમારું શુભ થાઓ.